માતાએ ના પાડી કે ભાઈ દારૂ મોસ મટન મને પોહાતો નહીં, પીવો ખાવો એ બરાબર, એની જવાબદારી હું લઉં કા કઈને જાતે ના પાડી સ્વભાવ તો અવળા મારે કે હો તેનું નોમ લઈને પાછા વળી જજો હે વાળા તમારી પેઢીએ લાજ એ રાખશે, તમારા દીકરી દીકરાની જરૂર છે, દારૂની મોસની મટનની જરૂર છે નહીં સ્વભાવ આટલા વર્ષ તમે હેરાન થયા વન થઈ ગયા તો તમને માસ્તર એક તો ખબર પડી કે દેરા વગર આ 80 ની દશા બગડી, ચાઉન તો આજો ઝુકતી એકલી છે, ચાઉડ આજો ઝુકતી એકલી છે, જેદાર ને તમારા ડોહા ગઈઢા આયા તેદાર તો સુધી તમે સુખી હતા, આઈનો ઘર આ 80 થયો છે, એના ભેગું ઠાકોર દેરું હોય તો 80 ઘર તમારો થવું તો નહીં, એવું લેબડાની માતા પૂછું સ્વભાવ. પણ મેં તમને પહેલા પૂછું કે નખોદિયાનું ઘર છે ચો છે, તો તમારો મને 12 મહિને ચેડો મારા ખટોળાની માતાને તમને બતાવવાનું, પણ હું કહું એ તમને ઉભું રહેવું પડશે શબાળો. એમ લે ભાઈ પેલા પેલી બોલો ભૂખ ભાગતી ડોક્ટર રિપોર્ટ નો જવાબ આલતો નહીં, બાધા લીધી ના લીધી એની મને ખબર નહીં, બાધા હોય તો એ ભલી ના હોય તો એ ભલી, પણ 16 મહિના થાય દીકરો હું આલું તો દુનિયાની મેલડી વળજી હોય તમારે વળાવી ખરી, લો ભાઈ શબાળો તમે તો બેહી રહેવા દે, એમનું કામ ને બેહી દે, શાંતિ બીડી પીવા દેવા તો એમ તો એ બેઠે કેવું છે, કોઈ શેટું હશે મારે કેવું છે તો એ કઈ લો ભાઈ કોની વંશમાં વહું છે, આ ડેડોળાના ઠાકોરની છોડીનું કદાચ હું વહુ લુખું તો 100 ઘર મારે બતાવવાનો, હંથોડના રબરની માતા એવું કુશું, મારા દીપોના ભગવાન એવું કશી મેરડી દુનિયાની મારા ખોડિયાલ વાર સવાળો અને કુંભાળનો ચાકડો ફરાઈ ફેરવી અને હું આશા પૂરી કરું સભાવાળો. જેદળના વિવાહ થયા, વિવાહ થઈ ઢોલ વાજો તેદળની પીડા છે, હજુની પીડા મટતી નહીં, પણ કે એણું ખમાય મેણું ખમાય ની તમે રો હિસાબ લખતી હું કાળા મેઘાની ઊંઝા તોડના ખટોળાની માતા શું પાવળિયા
લે ભાઈ મારી ચાઉકના ફૂલે મારી છોડી આવી તે સવાળો આ ફૂલોના કગરીને ઘેર જા તારી આશને હું માતા પાર પાડી સવાળ પણ દીકરો જે દાળ હું હાલું એ દીકરાનું નામ તાર હોંથોડ પડાવવાનું કજ્જો હું કહું હું જે ઝઘડો બતાવું માતા એ કજ્જો તમારે મટાડી દેવાનું 1000 જુગ જઈને કોદાળો કોનું બાયણું વખાવા દે મારું નામ માતા નહીં સવાળ તે એવું મારા દીપોના ભગવાન કહે છે હું જેતુરના ખટોળાને ઠાકોર માતા કુશું જો તને હાડ હોંથો લાય સવાળ એવું મારા દીપોના ભગવાન કહે છે તારી લાજ મારો પ્રભુ રાખશે લ્યો ભાઈ સવાળો બોન માં વાતરિયા ડોહોની જેટલું ચિતરશો ને જેટલું ફેદશો એટલું નિહરશે ભાઈ હું પેલા હું બોલી કે તમારી છોડીઓને છોકરોની હગાઈઓ કરિયાળું તમને પૈસા કમાઈયાલું તમારી મૂડી માયામાં મિલકતમાં માતા તમારો હેવારો પૂરો કોઈના 2 વીઘા જમીન હોય કોઈના 10 વીઘા હોય કોઈના વીઘો હોય પણ તમને 12 મહિને એવું લાગે માતા બોલીને હાથ દીકરા જન્મ્યા તો ખટોળાની માતા કહું તમારે મને મેરડીનું કજ્જુ ને શીખોતર મારે બતાવવાની શીખોતરનો ચેડો લેહલ પૂરું થાય એવું છે કાલ હમણાં એમ કે ભાઈ ઓના ઘરની હું ચોહી પૂછું પેલો કે પેલાના ઘરની હું ચોહી પૂછું તમે જવાબદારી લઈ લેતા હો એટલે કાલ હવાર પૂરું કરી આલું સવાળ કારણ કરનાર વૈકુંઠ જતા રહ્યા પણ હું લેબડાની માતા એવું પૂછું સવાળ આ ઈનો વંશ વેલો વધ્યો મારી તમારા ડોહા હતા ડોહા વૈકુંઠ જ્યાં એમના કરેલા ગુના હોધવા જાહો તો તમારું વેચે પૂરું થા ને એવું હંથોનના રબારની માતા પૂછું પણ તમને ચાઉંડ બનાવી આલું પણ 12 મહિના પોરા દાડો આવો એટલે 12 વીઘા જમીન મારા ગંગાની માતાને બતાવવાની કૂવો મારા બતાવવાનો કૂવો પડીને ભાઈ મરી જી એનું હું તમને શેડો બતાવું એરિયો પૂરમાં કરજો જીવનમાં તમારે ક્યારે વખવો નહીં આવે મારે દીપોને જવાબદાર છબાવાળું એવું મારા દીપોના ભગવાન કહે છે તે કૂવામાં પડીને ભાઈ મરી જેલી ખરી આ બાજુ અડધા આ પાડો છે કુવા સિવાય તમારી ડોસી હોય મૈયા ગોમ નહીં કેવાય માતા કે બહુ પડી મરી ગયું સારું તમે જાણતા નહીં પણ મને ખબર મને પૂછો તો ખરા ને વળી કે હોંજી હારું કાળ હવારે જાઉનું કજો મળશે વખોદો મટી જશે પણ પળમાં જો ઘર્યું વેળાય આવે હું થોડનાર બારેનું દેરું છું તારા ઠાકોરના ઘેર મોથું ફેરના ચળ એના માટે યાદેરા જોડી વાળના કરાવરાવું તો શિહાની દેવાલા બંધાવરાવું તો ભોળ પે ટેબલેનું દેરું કાળા